હાય ફ્રેન્ડ્સ, તડકામાં જવાથી તમારે ડર લાગે છે? હવે ડરવાની જરૂરત નહીં, કેમ કે કલરબાર લાવે છે ફેસ ધ સન બ્રોડ સ્પેક્ટ્રમ ડેલી ફેસ પ્રોટેક્ટર વિથ SPF 50+ PA++++. બહુ સરસ આ પ્રોડક્ટ છે, કેમ કે આ તમારે અલ્ટ્રાવાયોલેટ એજિંગ રેસ એઝ વેલ એઝ અલ્ટ્રાવાયોલેટ બર્નિંગ રેસ બંનેથી સ્કિનને પ્રોટેક્શન આપશે ને એની જે પ્રોટેક્શન એવરેજ છે, જેને આપણે PA કહેવાય, એ +++ છે, જેના હિસાબે તમારી સ્કિનને એ અનુકૂળ છે આપણા ઇન્ડિયન ક્લાઇમેટના હિસાબે પ્રોટેક્શન રક્ષણ આપવામાં. આ બહુ જ લાઇટ વેઇટ છે, તો તમારી સ્કિન ઉપર તમે દિવસભર વાપરી શકો. આ વોટર રેઝિસ્ટન્ટ છે, એટલે તમારા સ્કિન ઉપર તમે યુઝ કરો તો આ તમારા સ્કિન પરથી પસીનાથી ઉધરસથી જરાય નીકળશે નહીં, અને લાઇટ વેઇટ હોય તો એ તમારી સ્કિનની અંદર વધારે ઇઝીલી અબ્ઝોર્બ થઈ જાય. એની અંદર આપણે ઓલિવના પાતા નાખ્યા છે અને વિટામિન E પણ છે, જે બંને મળીને તમારી સ્કિનને ભરપૂર મોઇશ્ચર આપે છે. આ આવું પ્રોડક્ટ છે જે તમારી સ્કિનને હાઇડ્રેશન નહીં આપશે અને જેન્ડર ન્યુટ્રલ, એટલે મેલ ફિમેલ બંને યુઝ કરી શકે, સુટેબલ ફોર ઓલ સ્કિન ટાઈપ્સ. આ પ્રોડક્ટ ક્યારે લગાવવાનું? તો જ્યારે તમે તડકામાં નીકળવાવાળા છો એના 10 મિનિટ પહેલા લગાવો, તાકી આ તમારી સ્કિનની અંદર વ્યવસ્થિત રીતે અબ્ઝોર્બ થઈ જાય. અગર તમે મેકઅપ વાપરવાવાળા છો તો તમે તમારી સ્કિનને ક્લેન્ઝિંગ, ટોનિંગ, ટ્રીટમેન્ટ, મોઇશ્ચરાઇઝ કરો. ઓકે, પછી તમારું સનસ્ક્રીન વાપરો અને એના ઉપર તમે તમારું જે મનપસંદ મેકઅપ છે એ વાપરી શકો. સો હવે ફેસ ધ સન વાપરીને તમે તડકામાં બિંદાસ ફરી શકો છો. થેન્ક યુ.